હે કાન્હા, તને જ પુકારું છું, તને જ સ્મરણ કરું છું. મારી ગોદમાં પણ તારા જેવી સુંદર, તેજસ્વી અને ચંચળ સંતાન હોય, જેના ઘૂંઘરાળા વાળ હોય, જેના ગળામાં તુલસીની માળા પહેરેલી હોય, જેના મુખ પર હંમેશા શરારત ભરી મુસ્કાન હોય. હે નટખટ કૃષ્ણ, તું જ ગ્વાલ બાળો સાથે માખણ ચોરી ખાનારો, યમુનાના જળમાં ક્રીડા કરનારો, કાળિયા નાગના ફણ પર નૃત્ય કરનારો અને ગોવર્ધન ઉઠાવનાર પરાક્રમી છો. હું તને જ પુકારું, તને જ ધ્યાન કરું. હે કાન્હા, તું માતા યશોદાની ગોદમાં રમનારો, જેણે બાળપણમાં જ બ્રહ્માંડના દર્શન કરાવ્યા, જેણે રમતા રમતા યમલાર્જુન વૃક્ષને ઢાળી દીધો. હે વંશીધર, હું તારા જેવી સંતાનની કામના કરું છું. હે કૃષ્ણ, તારું રૂપ નીળ કમળ જેવું મનોહર છે. તારા ચરણ કમળની પૂજા સ્વયં દેવગણ કરે છે, જે સમગ્ર બ્રહ્માંડનો પાલનહાર છે. હે પ્રભુ, મને પણ તારા જેવો પુત્ર યા તો પુત્રી આપ, જે દિવ્યતા અને સાત્વિકતાથી પરિપૂર્ણ હોય.